नमस्कार विद्यार्थी मित्रों, स्वागत छे आपनु अमारा ऑनलाइन एज्युकेशनना प्लेटफॉर्म पर। तो मित्रों, आपणे आनी अगाउना विडियो लेक्चरनी अंदर जे दशांश संख्या छे तेने द्विअंकी भाषामां रूपांतर करवा माटेनी एक सरस मजानी रीत जोई गया। आपणने बहु सरस मजानी मजा आवी, एमां बहु गमत पड़ी गई, बहु मजा आवी अने सरळताथी रीतने आपणे समझी गया। हवे आजना आ विडियो लेक्चरनी अंदर हूँ तमने जे दशांश संख्या छे एने द्विअंकी भाषामां रूपांतर करवा माटेनी बीजी रीत छे ए शीखवीश। तो मित्रों, आपणी पासे एक संख्या छे दशांशकमां, जो 125 संख्या कई छे 125 बराबर, अने आने तमे दशांश संख्या छे एने पाछड़ डी लखीने बराबर कैपिटल डी अथवा तो स्मॉल डी बराबर स्मॉल डी तरीके दर्शावी शको बराबर, अथवा तो एनी पाछड़ जो संख्यानी छेड़े 10 लगाड़ी ने पण तमे दर्शावी शको। तो विद्यार्थी मित्रों, आपणी जे संख्या छे ने 125 बराबर, आपणी पासे जे संख्या छे 125 संख्या कई छे विद्यार्थी मित्रों? 125। तो 125 जे संख्या छे, आपणे जोयुं तो विद्यार्थी मित्रों के जे आगली रीत जे गई रीतनो आपणे पहेली रीतनो अभ्यास कर्यो ने એની અંદર આપણે બેથી ભાગ ચલાવ્યો હતો। એનું કારણ શું છે વિદ્યાર્થી મિત્રો? કે આપણી પાસે બે અંકો છે, 0 અને 1, દ્વિઅંકી ભાષામાં બે અંકો હોય છે 0 અને 1, એટલા માટે જ આપણે બેનો ઉપયોગ કરીશું। એટલે આપણે 125ને 2 વડે ભાગીશું દરેક વખતે વિદ્યાર્થી મિત્રો। આ રીતમાં આપણે દરેક સંખ્યાને જે આપણને જવાબ તરીકે મળશે ને એને આપણે 2 વડે ભાગીશું। તો સૌથી પહેલાં 125ને 2 વડે ભાગીએ। તો વિદ્યાર્થી મિત્રો, ભાગાકાર તો તમને આવડે જ છે, હે? ના આવડે તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આજે થોડુંક તમને શીખવી દઉં। સંખ્યા આપણી છે 125, ચાલો એને પહેલાં હું 2 વડે ભાગીશ બરાબર, 2 વડે એનો ભાગાકાર। તો વિદ્યાર્થી મિત્રો, તમે કહેશો 2 × 6 = 12 બરાબર। જો બેના પાડો આપણે બોલવાનો છે, ક્યાં સુધી? તો કે 12 સુધી, જ્યાં સુધી 12 ના આવે ત્યાં સુધી આપણે બોલ્યા કે 2 × 2 = 2, 2 × 2 = 4, 2 × 3 = 6, 2 × 4 = 8, 2 × 5 = 10 અને 2 × 6 = 12। અને આ 12માંથી 12 બાદ કરવામાં આવે એટલે મળશે શું વિદ્યાર્થી મિત્રો? 0 બરાબર। હજી આગળ ભાગ ચાલી શકે તેમ છે, કેટલા? તો કે 5 છે હજી, તો આપણે ઉપરથી ઉતારીશું 5। ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે 5 સુધી આપણે જવાનું છે। તો 2 × 2 = 2, 2 × 2 = 4, 2 × 3 = 6, પણ એ તો વધી જાય છે, 5 કરતાં વધી જાય છે, 6 છે એ। એટલે આપણા માટે અનુકૂળ શું છે? 2 × 2 = 4 બરાબર, આપણા માટે અનુકૂળ હોય તો એવું શું છે? 2 × 2 = 4। ઓકે, તો આપણે અહીંયા મૂકશી 2 × 2 = 4। ઓકે, તો અંતે આપણને શેષ તરીકે કેટલા મળ્યા? 1 બરાબર। અંતે આપણને શેષ તરીકે આપણી પાસે શું વધે છે? 1। અને આજે આપણને ભાગફળ મળ્યું છે મિત્રો બરાબર, ઉપર એ ભાગફળને આપણે અહીંયા લખીશું અને શેષને એની બાજુમાં લખીશું। ઓકે, તો આપણને ભાગફળ મળે છે 62 બરાબર વિદ્યાર્થી મિત્રો, અને શેષ કેટલી વધી વિદ્યાર્થી મિત્રો? 1। હવે શું કરશે વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે આ 62 છે એને 2 વડે ભાગશે। તો વિદ્યાર્થી મિત્રો, હવે તો તમને ખ્યાલ આવી જ જાય, હવે એક વખત મેં ભાગાકાર શીખાવ્યો, હવે તો તમને 62નો 2 વડે ભાગ ચલાવતા આવડે જ, 2થી ભાગાકાર કરતા આવડે જ। તો સરસ મજાની એક પેન અને નોટબુક લઈ વિડીયોને પોસ્ટ કરી, આ વિડીયોને ઊભો રાખી અને ઝડપથી 62 ભાગ્યા 2 કરી નાખો, પછી તમારે એ ગણાઈ જાય એટલે તરત જ તમે તે આ વિડીયોને પાછો ચાલુ કરી અને જોવા માંડજો। તો મિત્રો, 62ને જ્યારે 2 વડે ભાગવામાં આવે તો તમને ભાગફળ કેટલું મળશે વિદ્યાર્થી મિત્રો? 31।
અને તમને શેષમાં છેલ્લે જીરો વધ્યા હશે, તો એ શેષના જીરો છે એટલે આપણે અહીંયા મૂકી દેશી જીરો. હવે આપણી જે સંખ્યા છે 31, એને ફરીથી તમે તમારી બુકમાં 2 વડે ભાગો વિડીયોને પોસ્ટ કરીને. ઓકે, ચાલો મિત્રો, તો તમને જવાબ મળી ગયો હશે. 31ને 2 વડે ભાગો એટલે ઉપર ભાગફળ છે એ કેટલું મળશે? 15, અને શેષમાં 1 વધ્યા હશે. ઓકે, તો 1 મૂકી દો. ચાલો હવે આપણે જે સંખ્યા છે 15, એને 2 વડે ભાગીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને પોસ્ટ કરી ફરીથી તમે 15ને 2 વડે ભાગો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમને તમારો જવાબ મળી ગયો હશે. તો મિત્રો, 15ને તમે 2 વડે ભાગશો એટલે ભાગફળની અંદર તમને 7 મળશે અને શેષ તરીકે 1 વધશે. ઓકે મિત્રો, તો હવે આપણી પાસે સંખ્યા છે 7, એને ફરીથી 2 વડે ભાગીશું. ફરીથી વિડીયોને પોઝ કરો અને તમારી બુકમાં આની ગણતરી કરો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને જવાબ મળી ગયો હશે. તમને જવાબ તરીકે 3 મળ્યા હશે. ભાગફળની અંદર 3 છે અને શેષ 1 વધી હશે એટલે આપણે સાઈડમાં 1 લખીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણો જવાબ જે 3 છે એને ફરીથી આપણે 2 વડે ભાગીશું. ઓકે, તો વિડીયોને પોઝ કરી અને વિદ્યાર્થી મિત્રો ફરીથી ગણતરી કરો, 3ને 2 વડે ભાગો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે તમને જવાબ મળી ગયો છે. 3ને 2 વડે ભાગશો એટલે ભાગફળ મળશે 1 અને શેષ વધશે 1. હવે મિત્રો, તમારો જવાબ 1 થઈ ગયો છે. હવે 1ને તો મિત્રો આપણે 2 વડે ભાગી શકીએ નહીં, બરાબર? 1ને આ રીતે 2 વડે ભાગી શકાય નહીં. ઓકે, તો ભાગી ન શકાય એટલે હવે છેલ્લે આપણને શેષ છે એ 1 વધેલી છે એટલે આપણે એ છેલ્લી શેષને એમને અહીંયા મૂકી દેશી અને અહીંયા આપણે 0 મૂકી દેશી, બસ. તો વિદ્યાર્થી મિત્રો, જોયું ને, સરળતાથી સરસ મજાની ગણતરી થઈ ગઈ હે, અને તમને જે જવાબ છે એ મળી ગયો છે. હવે આપણે મિત્રો આ જવાબને કઈ રીતે, તો કે ઊંધેથી લખવાનું છે. જુઓ મિત્રો, અહીંયા તમને એરો આપેલો છો એ બરાબર જુઓ તમે અહીંયા, તો જવાબને ઊંધેથી લખવાનો છે. કેટલો? 1 1 1 1 1 0 અને 1. એટલે જોયું વિદ્યાર્થી મિત્રો, 125 જે આપણી દશાંશક સંખ્યા છે એને આપણે દરેક વખતે શું કરવાનું છે? તો કે 2થી જ ભાગાકાર કરતો જવાનો છે. જે સંખ્યા હોય એને 2 વડે ભાગો દરેક વખતે. જે જવાબ મળે છે, જે ભાગફળ મળ્યું, ભાગફળ મળે છે ઉપર, આને ભાગફળ કહેવાય. જુઓ મિત્રો, આ જે છે ને એ ભાગફળ છે, આ આપણા 62 બરાબર, એ આપણું ભાગફળ છે અને આ 1 છે એ આપણી શેષ છે. તો 62ને અહીંયા લખીશું ભાગફળને અને અહીંયા શેષને લખીશું. અહીંયા કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? ભાગફળ બરાબર, અને અહીંયા કોણ આવશે? શેષ બરાબર. દરેક વખતે આપણે જેમ જેમ ગણતરી કરતા જશે, 62ને ફરીથી 2 વડે ભાગશી અને ભાગફળ 31 મળશે એ અહીંયા લખશી અને શેષમાં 0 લખશી. ફરીથી 31ને 2 વડે ભાગશી બરાબર. દરેક વખતે આપણે 2 વડે જ ભાગવાનું છે. કોઈ પણ સંખ્યા હોય એને આપણે દરેક વખતે 2 વડે ભાગતા જવાનું છે. તો 31ને પણ 2 વડે ભાગશો એટલે ભાગફળ 15 મળશે અને શેષ તરીકે 1 વધશે એ આપણે મૂકતા જશે. આવી રીતના છેદ સુધી ગણતરી કરશો. જ્યારે 3ને તમે 2 વડે ભાંગશો એટલે તમને ભાગફળ 1 મળશે અને શેષ તરીકે 1 મળશે. હવે મિત્રો, અહીંયા તમારી રકમ કરતાં જો આ 2 છે એ વધી જાય છે એટલે ભાગાકાર શક્ય નથી. એટલે છેલ્લે જે આપણને 1 શેષ મળી હતી એને આપણે લખી નાખવાની છે અને અંતે 0 મૂકી દેવાનું છે. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, કેટલી સરળ રીત છે. આ તો એકદમ ગમ્મત થઈ જાય એવી રીત છે. તમને મજા આવી જાય, આનંદ આવી જાય. ઓકે, તો આશા રાખું છું કે તમને દ્વિઅંકી ભાષાને, સોરી, દશાંશ સંખ્યા છે જે બરાબર, એને દ્વિઅંકી ભાષામાં રૂપાંતર કરવાની આ બીજી રીતમાં પણ મજા આવી હશે.
એકદમ ગમત થઈ ગઈ હશે તમને. હવે તમે કોઈ પણ સંખ્યા હોય એને સરળતાથી ગણી શકો. મિત્રો, તો તમે ઘરે પણ કોઈ એક સંખ્યાને લઈને ટ્રાય કરજો. માનો કે મિત્રો, તમે સંખ્યા હું તમને આપું તો એક સંખ્યા છે 128, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ જે સંખ્યા છે ને 128, આને તમે દશાંશ સંખ્યા છે એને દ્વિઅંકી ભાષામાં ફેરવવા માટેની જે રીત છે એ ટ્રાય કરજો, એટલે વિદ્યાર્થી મિત્રો તમને આનો જવાબ મળી જશે સરળતાથી. તો અંતે બસ એટલું જ કહેવાનું કે વિદ્યાર્થી મિત્રો, તમને આમાં બહુ સરસ મજા આવી હશે, ગમત પડી હશે. જો તમને આવું થયું હોય તો આપ અમારા વિડીયોને લાઇક કરશો, બીજા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો, શેર કરજો, કે જેથી કરીને મહત્તમ વિદ્યાર્થી મિત્રો આના લાભ લઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે કે જેથી કરી અને જ્યારે જ્યારે આપણા વિષયના નવા વિડીયો મુકાઈને ત્યારે તમને બધા નોટિફિકેશન મળતા રહે. અને જો તમને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો તમે મને જણાવી શકો છો, તમે મને પૂછી શકો છો. તો અંતે મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો દિલથી હું આભાર વ્યક્ત કરું છું. અને વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નવા ટોપિક સાથે મળીશું. તો ત્યાં સુધી આવજો મિત્રો. આભાર. અસ્તુ. જય હિન્દ. જય ભારત.